હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મસ્ત મજાનું બટેટાનું ગ્રેવીવાળું શાક બનાવીશું જે નાન, રોટી, પૂરી, પરોઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે। તો જો તમે ક્યારેય આ રીતે શાક ના બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી બનાવજો। સાથે જો ચેનલ ઉપર નવા હોય ને તો આવા અવનવા શાકની રેસીપી માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો। તો ચાલો બટેટાનું શાક બનાવવાનું શરૂ કરીએ। શાક બનાવવા માટે 8 થી 10 નંગ નાની બટેકીને વરાળમાં બાફી લીધી છે। હવે બટેટીને તેલમાં શેલો ફ્રાય કરવાની છે, તો ફોર્કથી બટેટામાં કાણા કરી લઈશું। સાથે 2 ચમચી કાજુને અડધી કલાક માટે હુંફાળા પાણીમાં પલાળી રાખ્યા છે। સાથે 5 થી 6 કાશ્મીરી મરચાં અને તીખા મરચાંને પણ પાણીમાં પલાળી રાખ્યા છે। તો આ બંનેની આપણે પેસ્ટ બનાવવાની છે, પણ એ પહેલાં આપણે બટેટાને શેલો ફ્રાય કરી નાખીએ। તો એક પેનમાં 4 થી 5 ચમચી જેવું તેલ લેવાનું છે। આમાં આપણે બટેટીને ઉમેરી દેવાની છે અને ગોલ્ડન થાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાની છે। તમારે ડીપ ફ્રાય કરવી હોય તો કરી શકાય। હવે બટેટાની સાઈડ ચેન્જ કરતા જઈ આખા ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરી લેવાના છે। તો 3 થી 4 મિનિટમાં બટેટા એકદમ સારી રીતના ગોલ્ડન થઈ ગયા છે। તો હવે એક ડીશમાં કાઢી લઈશું। અહીં બટેટાને બહુ વધારે ક્રિસ્પી નથી કરવાના, પરંતુ ઉપરથી થોડા ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી જ આપણે ફ્રાય કરીશું। તો હવે બટેટા ફ્રાય થઈ ગયા છે, તો કાજુ અને મરચાંની પેસ્ટ બનાવી લેવાની છે। તો કાજુ અને મરચાંને મિક્સર જારમાં પાણી સાથે જ ઉમેરી દેવાના છે અને પેસ્ટ બનાવી લઈશું। તો મિક્સરનું ઢાંકણ બંધ કરી 2 મિનિટ માટે ફેરવી લઈશું। તો તમે અહીં જોઈ શકો છો એકદમ સરસ ફાઇન પેસ્ટ બની ગઈ છે। હવે આપણે અડધો કપ જેવું દહીં લેવાનું છે। દહીં એકદમ મોડું લેવાનું છે। સાથે મસાલામાં અડધી ટીસ્પૂન શેકેલું જીરું, 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી હળદર, અડધી ટીસ્પૂન કસૂરી મેથી, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે। આ બધા મસાલા આપણે દહીંમાં ઉમેરી મિક્સ કરી લેવાના છે, જેથી એકદમ સરસ રીતના ભળી જાય। હવે બધા મસાલા મિક્સ થઈ ગયા છે, તો 1 ચમચી જેવી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સાથે 1 ચમચી આદુ અને લસણની પેસ્ટ પણ ઉમેરી બધું મિક્સ કરી લેવાનું છે। અહીં આપણે તીખાશ થોડી વધારે લેવાની છે, કારણ કે આપણે દહીં ઉમેરીશું એટલે શાક થોડું મોડું જ બની જશે, એટલે તીખાશ થોડી વધારે લેશું એટલે શાક ટેસ્ટી બનશે। હવે પેનમાં 3 ચમચી જેવું તેલ લેવાનું છે। તેલ ગરમ થઈ જાય એટલે 5 ચમચી જેવું જીરું ઉમેરીશું અને 1 ચક્રી ફૂલ અને 2 લવિંગ ઉમેરીશું। આપણે ગરમ મસાલો લીધો છે એટલે આપણે આટલા જ ગરમ મસાલા ઉમેરીશું। હવે બધું સરસ સતળાઈ ગયું છે, તો એક મોટી ડુંગળીને ઝીણી સમારી ઉમેરી દેવાની છે અને સરખી રીતના સાતળી લેવાની છે। થોડી ઘણી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ડુંગળીને સાતળશું। તો 2 થી 3 મિનિટમાં ડુંગળી એકદમ સારી રીતના ગોલ્ડન થઈ ગઈ છે। તો હવે આપણે જે મરચાં અને કાજુની પેસ્ટ બનાવી છે એ ઉમેરી દેવાની છે। ગ્રેવીને સરખી રીતના સાતળી લેવાની છે એટલે તેલ છૂટું પડી જાય। તમને અહીં એવું લાગે કે ગ્રેવી વધારે પડતી થીક છે, જાડી છે, તો થોડું પાણી તમે ઉમેરી શકો છો। મને અહીં પ્રોપર લાગી રહ્યું છે। તો તમે અહીં જોઈ શકો છો થોડી જ વારમાં તેલ છૂટું પડી ગયું છે। તો હવે બધી બટેટીને આમાં ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લઈશું। તો ગ્રેવી હવે સતળાઈ જ ગઈ છે, તો સાથે આપણે દહીંમાં જે મસાલો ઉમેર્યા છે એ પણ ઉમેરી દેવાના છે, એટલે શાકમાં બધા મસાલા ભળી જાય। અહીં તમને એવું લાગે કે ગ્રેવી વધારે પડતી થીક છે તો પાણી ઉમેરી શકો છો, પરંતુ મને અહીં થિકનેસ બરોબર લાગી રહી છે। તો હવે બધું મિક્સ કરી લેવાનું છે અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે। ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, જેથી નીચે ચોટી ન જાય। તો હવે આવી રીતના 2 થી 3 મિનિટ મિક્સ કરીશું એટલે તેલ આપોઆપ ઉપર આવી જશે અને છૂટું પડી જશે। સાથે હવે છેલ્લું ઇન્ગ્રીડિયન્ટ એલચી ઉમેરવાની છે। શાકમાં એકદમ લાઇટ ફ્લેવર આવે એ માટે એક જ એલચીને વાટીને ઉમેરી દીધી છે। હવે બધું મિક્સ કરી લઈશું અને એલચીની ફ્લેવર શાકમાં ચડી જાય એ માટે શાકને 2 મિનિટ માટે ઢાંકી દઈશું। સાથે ગેસની ફ્લેમ લો રાખીશું। ગ્રેવી જાડી લાગતી હોય તો થોડું પાણી ઉમેરી શકાય। હવે 2 મિનિટ પછી શાકને ખોલીને જોઈશું તો શાક અહીં તૈયાર છે। તેલ પણ છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ બરોબર છે। મસાલાની એકદમ સરસ સુગંધ આવી રહી છે। તો ગેસ બંધ કરી દઈશું। તો ફ્રેન્ડ્સ, તમને આજે આ શાકની રેસીપી કેવી લાગી? રોટી, પરાઠા, નાન, પૂરી સાથે આ શાક બહુ જ ટેસ્ટી લાગે છે। તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો। અહીં શાક તૈયાર છે, તો આપણે કોથમરીથી ગાર્નિશ કરી લીધું છે અને હવે આ ગરમા ગરમ શાકને બાઉલમાં પીરસી લઈએ। તો ફ્રેન્ડ્સ, જો રેસીપી પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો। સાથે અમારી ચેનલ કિચન સિરીઝને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો। અમારા ફેસબુક પેજને લાઇક કરી ફોલો કરજો।
તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.